चलो मित्रों, आज आप आज लेक्चर में कई वक्त आप त्रुटियों संयोजन आप सरवाळा बादबाकी में डेल्टा जेड बराबर डेल्टा ए प्लस डेल्टा बी गुणाकार भागाकार में डेल्टा जेड भाग्या जेड बराबर डेल्टा ए भाग्या ए प्लस डेल्टा बी भाग्या बी आना उपर आप थोड़ा दाखला पण जोया था। तीजो आप घातनो नियम पण जोयो हतो, शू कीधुं हतुं, आपणे घात गमे एटली होय गुणाकार मूकी देवानी अने जे ते राशिनी सापेक्ष त्रुटि मूकी देवानी। दाखला तरीके डेल्टा जेड भाग्या जेड बराबर बे डेल्टा ए भाग्या ए आपणे जोयो, आपणे एनो उपयोग करीए। हवे उदाहरण नंबर 10 तमने आप्युं छे के R1 बराबर 100 प्लस ओर माइनस 3 पछी ओम आने ओम कहेवाय। હવે આપણે થોડી વહી છે R2 બરાબર 200 પ્લસ ઓર માઇનસ 4 ઓમ, તો શ્રેણી જોડાણ અને બીજું આપણે સમાંતર જોડાણ આપ્યું છે, એ બંનેમાં આપણે સૂત્રનો ઉપયોગ પણ કરવાનો કીધો છે અને પરિણામી અવરોધ શોધવાનો છે। ચલો આપણે શ્રેણી જોડાણમાં બે અવરોધ જોડાયેલા હોય તો પરિણામી અવરોધ શીર્ષાસન કરીએ તો આ ડેશ ઉપર જાય, અહીંયા થશે R1 R2 R1, હવે R2 પ્લસ R1 લખું કે R1 પ્લસ R2 લખી શકાય આ પ્રમાણે। તમે થોડું ધ્યાનથી જુઓ, R1 અને R2 એ સાચા મૂલ્યો બતાવે છે, સાચા મૂલ્યો એટલે જુઓ R1 માં સાચું મૂલ્ય કયું લેવાનું 100, R2 માંથી 200 100 વત્તા 200 ઉપર ગુણાકાર કરીએ 400 ભાગ્યા 300, તો આપણે હવે જવાબ લાવીએ તો ભાગ્યા 300 જવાબ આવે છે 66.67। ખ્યાલ આવી ગયો? હવે આપણને એમાં ને એમાં આગળ કહે છે કે તમે એક સૂત્ર જે તમને આપ્યું છે ડેલ્ટા આર ડેશ ભાગ્યા આર ડેશ સ્ક્વેર, આમ કૌંસ કરો સમજા પડી જશે તમને, કૌંસની બહાર આપણે વર્ગનું કરવાનું હશે બરાબર ડેલ્ટા R1 ભાગ્યા R1 સ્ક્વેર પ્લસ ડેલ્ટા R2 ભાગ્યા। તો તમને આપી દીધું છે એ સૂત્ર, તમને આપી દીધું છે સીધે સીધું, આપણે એનો ઉપયોગ કરવાનો છે મિત્રો।
હવે આપણે એનો ઉપયોગ આપણે કરીશું. મારે ડેલ્ટા આર ડેશ શોધવું છે, તો આ બધું કૌંસમાં જશે. આ જે છેદમાં જે પદ છે એ ગુણાકાર આવશે. આર ડેશ ડેલ્ટા આર વન ભાગ્યા આર વન સ્ક્વેર પ્લસ ડેલ્ટા આર ટુ ભાગ્યા આર ટુ સ્ક્વેર. એ બધું કેટલી 66.67 નો વર્ગ. ડેલ્ટા આર અહીં આવી જાઓ. આર વનના સૂત્રમાં મૂલ્યો કેવા છે? આર વન કેવાય ડેલ્ટા આર વન. ચલો આપણે ઉપયોગ આપણે કરીએ. ચલો હવે આપણે જવાબ લખીએ છીએ 66.67 નો વર્ગ કેટલો છે? 4,494.9. ચલો આ તો જવાબ આવી જાય 0. 1, 2, 3 અને છે 3, 0, 25, 4.3 પ્લસ અહીંયા 4/40,000 એટલે 1/10,000 0.0001 મિત્રો. છેલ્લે આપણે શું કીધું એને કે ભાઈ અંતિમ પરિણામ સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ શોધો. સમતુલ્ય આપણે સમતુલ્ય અવરોધ આર ડેશ બરાબર એમ કહો તો પેલું આર ડેશ નું નિયમ કહું 1.78 ઓમ તો આપણો જવાબ થશે મિત્રો. એટલે આપણને ઉદાહરણ નંબર 2.10 આપણને આ પ્રમાણે મળે છે. ચલો ખ્યાલ આવી ગયો. અહીંયા તમે 66.67ની જગ્યાએ 66.7 લખો તો પણ ચાલે, પ્લસ ઓર માઇનસ 1.8 લખો. એટલે પોઈન્ટ પછી આપણે એક જ ઓકડો રાખ્યો. કારણ શું? તો આપણે છે નિરપેક્ષ ત્રુટીમાં અને સાપેક્ષ ત્રુટીમાં આપણે અહીંયા સાર્થક અંકનો ઉપયોગ કર્યો, જે આપણે અત્યારે હાલ બાકી છે. એટલે અત્યારે હાલ તો તમે આટલું યાદ રાખો, આ તમારો છેલ્લો જવાબ બને. હવે આપણે ઉદાહરણ નંબર 2.11 જોઈશું. પેજ નંબર 27 ઉપર એક તમને સૂત્ર આપેલું છે જે મિત્રો એમ કે છે કે ઝેડમાં સાપેક્ષ ત્રુટી શોધો. એને આપણે કીધું ના હતું પણ આપણે શોધવાના હતા, કારણ કે ભાગાકાર પણ દેખાય છે, ગુણાકાર પણ દેખાય છે.
a અને b વચ્ચે ગુણાકાર છે, c અને d વચ્ચે ગુણાકાર છે, પણ ab અને cd વચ્ચે ભાગાકાર છે, તો આપણે સાપેક્ષ સ્થિતિ મૂકવી પડે। બીજું એ ઘાત પણ આપેલી છે, આપણને ઘાત આપેલી હોય તો આપણે શું વિચારીએ છીએ, ઘાત ગુણાકારમાં આવે, ગમે એટલી ઘાત હોય તો ગુણાકારમાં આવે, તો આપણે આનું આપણે સાપેક્ષ સ્થિતિનું મૂલ્ય મૂકીએ તો આવશે આના ઉપર નક્કી। ચલો પહેલું કરો ઘાત ગુણાકાર, હવે એ પદમાં આપણે સાપેક્ષ સ્થિતિ લઈએ પ્લસ ઘાત ગમે એટલી હોય डेल्टा बी भाग्या डी सही भागाकार में तो भागता कर कर हाँ भागाकार में हो तो कौन दबाए हैं सर्वाधिक करवाने डेल्टा सी भाग्या सी प्लस त्रण रुपया डेल्टा डी भाग्या डी क्या लगे हो से घाट जीरो बाय गुणाकार में અને જે તે રોટિક રાશિને આપણે શું મૂકવાનું સાપેક્ષ સ્થિતિનું મૂલ્ય મૂકવાનું। હજુ તમને આ દાખલો પૂરો હજુ એમ કે પ્રતિશત ફેરફાર પ્રતિશત ફેરફાર આ વધારાનું દોષ તો દરેક પદને કેટલા વડે ગુણવાનો 100 વડે 4 ડેલ્ટા એ ભાગ્યા એ ગુણ્યા 100 प्लस वन थर्ड डेल्टा डी भाग्या डी गुणिया 100 टका प्लस डेल्टा सी भाग्या सी गुणिया 100 टका प्लस 3 रुपया डेल्टा डी भाग्या डी गुणिया 100 टका आने के शो आपणे प्रतिशत फेरफार जे परिणाम आपने आप्यू छे एमा आ प्रमाणे लखी शकाय। बोलो याद रही जाए, घात गमे एटली होय गुणाकार में मूकी देवानुं अने जे ते भौतिक राशि ने सापेक्ष त्रुटि। चलो हवे उदाहरण नंबर 2.12 मित्रों रकम पहेला वांचीए छीए। सादा लोलकना दोलनोनो आवर्तकाळ कैपिटल टी बराबर वर्गमूल में અહીં કેપિટલ એલ લીધો છે આપણે, અહીંયા બતાવી દઈએ કેપિટલ કેપિટલ એલ ભાગ્યા વર્ગમૂળ જે છે 1 મિલીમીટરની ચોકસાઈ સાથે માપેલ લંબાઈ એલ બરાબર 20 સેન્ટીમીટર અને 1 સેકન્ડ વિભેદનવાળી કાંડા ઘડિયાળથી 100 દોલનો માટે માપેલ સમય 90 સેકન્ડ જેટલો મળે છે તો જીનું મૂલ્ય કેટલી ચોકસાઈથી નક્કી થયું હશે। મિત્રો જીનું મૂલ્ય શોધવાનું છે। એક સમીકરણ તમને આપી દીધું છે તો સમીકરણમાં જીને આપણે પહેલા મેળવવો પડે, પણ જી ક્યાં છે તો કે વર્ગમૂળમાં છેદમાં છે, તો વર્ગમૂળમાંથી આપણે મુક્ત કરવો પડે। પહેલા વર્ગમૂળ દૂર કરીએ, બંને બાજુ વર્ગ કરવો પડે, ટી સ્ક્વેર બરાબર આને વર્ગ કરો 4π² l / g। ચલો ખ્યાલ આવી ગયો, હવે g ને સૂત્રમાં કરતા બનાવીએ તો g છેદમાંથી ગુણાકારમાં આવે તો સ્ક્વેર ભાગાકારમાં જાય 4π² l / t² હવે આપણે ટી વિચારીએ તો 4π² તો અચળાંક છે, l અને t વચ્ચે સંબંધ કેવો અને ભાગાકાર કરો કઈ ત્રુટિ સાપેક્ષ ત્રુટિ તો ડેલ્ટા જી ભાગ્યા જી બરાબર ડેલ્ટા એલ ભાગ્યા એલ પછી ભાગાકાર તો પણ પ્લસ કરવાનું એના ઉપર ઘાત આવી ડેલ્ટા ટી ભાગ્યા ટી અને સ્ટેન્ડ બાય સમીકરણ નંબર આપણે શું કહીશું ટી કહીશું। મિત્રો આપણે અહીંયા પેલા મૂલ્યો આપણે જોઈએ, 1 મિલીમીટરની ચોકસાઈ સાથે માપેલ લંબાઈ। મિત્રો 1 મિલીમીટરની ચોકસાઈ, મારી વાત યાદ રાખજો, ચોકસાઈ અને સચોટતા ત્રુટીનું મૂલ્ય ઘટાડે છે, જેમ એનું મૂલ્ય આપણા માટે ખૂબ જ નાનું, દાખલા તરીકે સચોટતાની વાત કરીએ
तो जेटला विभेदन वधु हशे, दशांश चिन्ह जेटला वधु हशे एटलू आपणने त्रुटिनुं मूल्य ओछुं मळशे। चोकसाई, तमारुं मापेलुं मूल्य पेला साचा मूल्यनुं केटली के साचा मूल्यथी केटलुं नजीक छे ए दर्शावा माटे आपणे चोकसाई शब्द बोल्या छे। तो अहीं चोकसाई अने विभेदन आ बंने आपणने खूब ज सूक्ष्म नाना मूल्य आपे छे निरपेक्ष त्रुटिवाळा। તમે જુઓ અહીંયા પણ તમને આપ્યું છે, મિત્ર પેલા જોઈ લઈએ, લંબાઈમાં તમને 1 મિલીમીટર ની ચોકસાઈ આપે છે, એટલે એને કહેવાય ડેલ્ટા એલ, 1 મિલીમીટર। પછી એલ તમને કીધો છે કેટલો કીધો છે, 20 સેન્ટીમીટર। પછી 1 સેકન્ડ વિભેદન વાળી કાંટા ઘડિયાળ થી 100 દોરણો માટે માપેલ સમય 90 સેકન્ડ મળે છે। આપણે જો કેવું આપ્યું છે, વિભેદન વાળું મૂલ્ય આપ્યું છે માટે ડેલ્ટા ટી, અને એને કહેશું 1 સેકન્ડ। પછી દોલનોની સંખ્યા એને આપણે એન કહીશું, કેટલા દોલનો છે 100, અને પેલો કુલ સમય જેને આપણે 90 સેકન્ડ કહીશું। તો જેનું મૂલ્ય કેટલી ચોકસાઈથી એટલે સાપેક્ષ ત્રુટિ એ આપણે પ્રતિશતમાં લઈ જઈશું ચોકસાઈને નક્કી થયું હશે। મિત્રો સમીકરણ એકમાં જુઓ, હું શું કરીશ, ડેલ્ટા જી ભાગ્યા જી શોધી કાઢીશ, એને ગુણ્યા હું 100 વડે ગુણી કાઢું, પ્રતિશત ફેરફાર થઈ જાય, એ માટે જમણી બાજુના પદ હોવા જોઈએ। ચલો ડેલ્ટા એ આપેલું છે, હા મિલીમીટર, કેપિટલ એલ આપેલું છે, હા સેન્ટીમીટર, તો આપણે જરૂરિયાત આથી બંને એકમો સરખા કરો, કાં તો આનું સેન્ટીમીટર ફેરવો અથવા તો મિલીમીટર ફેરવો, આપણે બંને એકમો સરખા કરવા પડે તમને જે અનુકૂળ આવે। આપણે આવું કહીએ છીએ 1 મિલીમીટર બરાબર 10^-1 સેન્ટીમીટર, એટલે શું જવાબ આવે, 0.1 સેન્ટીમીટર। તો અહીંયા લખું છું 0.1 સેન્ટીમીટર। કોઈ એમ કે મારે સેન્ટીમીટરમાંથી મિલીમીટર ફેરવવું છે, તો 10 વડે ગુણવાનું 200 મિલીમીટર થાય, કેટલા થાય 200, વાદે કાઈ છે આપણે અહીંયા ફેરવી દીધું। ચલો બીજું આપણે સૂત્રમાં જોઈએ તો +2 ડેલ્ટા ટી આપેલો છે, ના ડેલ્ટા ટી છે શું, તો ડેલ્ટા ટીમાં ટી છે એ આવર્તકાળ છે, અને ડેલ્ટા ટીનો અર્થ થાય આવર્તકાળના મૂલ્યમાં થતો સૂક્ષ્મ ફેરફાર, એટલે આપણું ટાર્ગેટ એના છે ડેલ્ટા ટી શોધવાનું। પછી ટી પણ નથી આપ્યું, ટી એટલે શું, આવર્તકાળ, અને આવર્તકાળની વ્યાખ્યા શું થાય, એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય। ચલો એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય વ્યાખ્યા પરથી આપણે શું કહીએ, ટી કહીએ, તો સ્મોલ એન દોલન આપણે સૂત્ર મેળવીએ કેટલો સમય થાય, અને જે સમય થાય એ આપણા માટે કુલ સમય હશે, સ્મોલ ટી ચોકડી માં રાખો એન કેપિટલ ટી, એન કેપિટલ ટી। ચલો આમાંથી આપણે ટી શોધવું છે, તો ટી ને સૂત્રનો તબલા બનાવો, તમે ક્યારે આવી ગયો, હવે તમે થોડું ધ્યાનથી જુઓ, અહીંયા ભાગાકાર જેવું કશું નથી, આ તો સંખ્યા છે, સંખ્યાને આપણે ભૌતિક રાશિઓ લેતા નથી, એટલે તો આપણે કહી દીધું ભૌતિક રાશિઓ કેપિટલ એ અને કેપિટલ બી એના સંયોજનમાં, એટલે આપણે આ બંનેને ધ્યાનમાં લઈશું, એટલે અહીં સાપેક્ષ ત્રુટિ નહીં આવે પણ નિરપેક્ષ ત્રુટિ આવશે, નિરપેક્ષ ત્રુટિ આવશે। આમાં નિરપેક્ષ મૂલ્ય ડેલ્ટા ટી, આમાં નિરપેક્ષ મૂલ્ય ડેલ્ટા, જો એની જગ્યાએ કોઈ ભૌતિક રાશિ આવી હોત તો આપણે નિરપેક્ષ ના લેવા, સાપેક્ષ ત્રુટિ લેવી પડે અહીંયા પ્રમાણે। ચલો આવો ગુણોત્તર લઈએ, પહેલો આપણે લઈએ ડેલ્ટા ટી ભાગ્યા ટી, એટલે આના ભાગ્યા આ થશે, ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ટી ભાગ્યા એ ભાગ્યા ટી ભાગ્યા
डेल्टा टी भाग्या टी बराबर डेल्टा टी भाग्या टी बराबर चलो क्या नहीं है तो बस सुमर से आप डेल्टा टी तो मित्रों आपने कीमत ना पर सूत्र ना स्वरूप में आपने ये ऊपर ही करना पड़ेगा कि तुम्हें सीधे सीधे मुक्ति सकते तो तुम्हारा समीकरण एक पर या पे आओ समीकरण लिख सकिए जो जहां तक डेल्टा टी भाग्या टी देखा है तो तुम्हें शू पूछो आप बन पूछो चलो लिखाओ डेल्टा जी भाग्या जी पर विराम की मत दीजिए डेल्टा एल भाग्या एल प्लस बे डेल्टा टी भाग्या डेल्टा एल हवे आपके पास छे 0.1 પછી એ 20 એટલે ઉપર સેન્ટીમીટર આવ્યું નીચે પણ સેન્ટીમીટર બંને અંતરના એકમો છે અંતર ભાગ્યા અંતર જાદુ અંતર એકમ જતો રહ્યો એટલે અહીંયા પ્લસ 2 ચલો ડી એટા ડી 1 ટી 90 તો આનો આપણે જવાબ લાવીએ મિત્રો 0.005 प्लस જવાબ આપણો આવશે મિત્રો તો આ પ્રમાણે આપણે એને ગણી શકીએ હું તમને ઘરેથી આવો જ દાખલો એક આપું છું પ્રયત્ન કરજો આ જ દાખલાનો હું તમને અહીંયા એક્ઝામ્પલ ઘરેથી ગણવા આપું છું ચલો મિત્રો આપણે કેમેરાને થોડો ફેરવીએ છીએ તો બાજુમાં મેં એક દાખલો તમને ઘરેથી એક્સ્ટ્રા ગણવા આપ્યો છે ટી બરાબર 2π વર્ગમૂળમાં એલ અપોન જી એ સૂત્ર આપણું અને એમાં બાકીના જે મૂલ્યો અહીંયા આપણે આ દાખલામાં ગણ્યા એમાં થોડો ફેરફાર કરીને મેં તમને થોડીક પ્રેક્ટિસ થાય એટલા માટે મેં આપ્યો છે મિત્રો તમારે રેગ્યુલર આવા કોઈ પણ દાખલા તમને આપવામાં આવે તો ગણવાના રહેશે અને એ પ્રમાણે તમે જે તે વિષય વસ્તુ સારી રીતે સમજજો મિત્રો ઓકે ચલો મિત્રો એક આપણે એક્સ્ટ્રા દાખલો જોયો આપણે જોઈએ ગોળાના દ્રવ્યમાનની ઘનતા રો રો બોલવાનું એને શોધવાના પ્રયોગમાં સ્મોલ એમના માપનમાં પ્રતિશત ત્રુટિ 0.26% આરના માપનમાં પ્રતિશત ત્રુટિ 0.38% છે તો ઘનતામાં પ્રતિશત ત્રુટિ શોધો મિત્રો આપણે ઘનતા નામની રાશિનું સૂત્ર પહેલાં મૂકવું પડે ચલો ઘનતા બરાબર એટલે રો બરાબર એમ અપોન જી એમ અપોન હવે જોઈએ સીધે સીધું વીનું મૂલ્ય આપ્યું છે ના પણ વિના મૂલ્યની જગ્યાએ તમને આર આપેલો છે વિના મૂલ્યની જગ્યાએ તમને શું આપેલું છે આર આપેલો છે તો આરના સંદર્ભમાં રૂપાંતર કરવું પડે એમ આપેલું છે આપણને હવે ગોળો છે તો ગોળાના કદનું સૂત્ર મૂકવું પડે એમ ભાગ્યા ચાર તૃતીયાંશ પાઈ આર ઘન હજુ એક સ્ટેપ લખી શકું ત્રણ ક્યાં જશે ઉપર ત્રણ એમ ભાગ્યા ફોર પાઈ આર ઘન હવે ત્રણ અને ચાર પાઈ તો અચળાંક છે તો ભૌતિક રાશિ બે છે એમ અને આ કેવો સંબંધ ગુણા આઘાતકારનો સંબંધ છે માટે સાપેક્ષ ત્રુટિ અને ઘાતનો પણ નિયમ વાપરીએ તો ડેલ્ટા રો ભાગ્યા સાપેક્ષ ત્રુટિ હોય ડેલ્ટા એમ ભાગ્યા એમ પછી પ્લસ ભલે ને ભાગાકારમાં રહેવા પ્લસ જ મૂકવાનું ત્રણ
डेल्टा आर भाग्या, चलो ख्याल आ गयो। अबे यहाँ पे थोड़ा ध्यान दीजिए कि रकम में अपन मूल्य को टकावारी मापने से, तो यहाँ पर टकावारी फेरो ऊपर, तो दरेक बंदे टकावारी फेरो में सुकर ऊपर से 100 वाली दोनों मानों थे से, तो डेल्टा रो भाग्या रो गुणिया 100 टका बराबर डेल्टा एन भाग्या एन गुणिया 100 टका एक राशि थी प्लस अपने બીજું મૂલ્ય એ ટકાવારીમાં આપ્યું છે ચલો હવે પ્લસ પેલા હું કે આપે 3 કૌંસમાં ડેલ્ટા આર ભાગ્યા આર ગુણ્યા 100 ટકા હવે આને કી શકીએ ચલો એમ માં એમ ના માપનમાં પ્રતિશત રૂપે એટલે આખું પદ જે છે એની જગ્યાએ મૂકવાનું મિત્રો આ પ્રમાણે 1.4 હું થોડુંક આપણે હવે સાકરનું નથી ભણ્યા પણ પોઈન્ટ પછી બે ઓકડા છે આપણે જોવા જઈએ 1.40% આપણે અહીં મૂકી શકીએ છીએ ચલો યાદ રહેશે મિત્રો આવો દાખલો હું આપું તમને આવડશે ઓકે એક જ મિનિટ જુઓ મિત્રો એવો તમને ઘરેથી હું એક એક્સ્ટ્રા આપું છું આપણે ગણવાનું છે બધાએ નળાકારના દ્રવ્યમાનની ઘનતા રો શોધવાના પ્રયોગમાં એમના માપનમાં પ્રતિશત ત્રુટિ 0.21%, આરના માપનમાં પ્રતિશત ત્રુટિ 0.27%, તથા સ્મોલ એલના માપનમાં પ્રતિશત ત્રુટિ 0.18% હોય તો ઘનતા રોમાં પ્રતિશત ત્રુટિ શોધો હવે આપણે જે ઘનતાનું સૂત્ર થોડી હું તમને ભૂમિકા આપી દઉં દળ ભાગ્યા ઘનતા રો બરાબર એમ ભાગ્યા વી એમ તો આપેલો છે પણ વીની જગ્યાએ આર અને એલ આપેલો છે મિત્રો આકૃતિ ફળ જે તે સાધન છે તે નળાકાર છે તો એમ ભાગ્યા નળાકારનું કદ પાણી આર સ્ક્વેર એલ બરાબર હવે ભાગાકાર આપ્યો અને ગુણાકાર આપ્યો સાપેક્ષ ત્રુટિ ડેલ્ટા રો ભાગ્યા રો બરાબર ડેલ્ટા એમ ભાગ્યા એમ પ્લસ પાઇપ અચળાંક છે 2 ડેલ્ટા આર ભાગ્યા પ્લસ ડેલ્ટા એલ ભાગ્યા એમ આપણે અહીંયા મૂકવાનું થાય અને દરેક પદને ટકામાં દર્શાવીશું આપણે તો ત્યાં તમારે શું કરવાનું થશે 100 વડે દરેક પદને તમારે અહીંયા ગુણવાનું થશે અને એ પ્રમાણે દાખલો તમે હોમવર્કમાં તમે ગણતા આવજો મિત્રો તો આપણે અને સારી રીતે આપણે યાદ રાખીશું જો મિત્રો આવો ના આવો એક દાખલો બીજો એક્સ્ટ્રા મેં બાજુમાં લખ્યો છે લંબાઈના મૂલ્યો આપણને કૌંસમાં 4.00 પ્લસ ઓર માઇનસ 0.01 સેન્ટીમીટર ત્રિજ્યા આર બરાબર કૌંસમાં 0.250 પ્લસ ઓર માઇનસ 0.001 સેન્ટીમીટર દળ એમ બરાબર 6.25 પ્લસ ઓર માઇનસ 0.01 ગ્રામ તો ઘનતા રોમાં પ્રતિશત ત્રુટિ શોધો મિત્રો નળાકાર છે સૂત્ર તો પેલું જ આવશે એની એ જ વાત આવી બાજુનું મેં સૂત્ર લખ્યું છે જુઓ બાજુમાં જે સૂત્ર છે એ જ આવશે ઘનતામાં પણ અહીં થોડું ધ્યાનથી જોઈએ પણ ટકાવારી માપક જો નથી આવ્યું અહીં તમારે ટકાવાર બનાવવી છે ચલો એમનું પદ પહેલું છે એમના પદમાં જુઓ આને કહેવાય એમ છેદમાં મૂકીશું ડેલ્ટા એમ ડેલ્ટા આર ડેલ્ટા કિંમત મૂકતા જાવ પછી એલ ડેલ્ટા બોલો આવી જાય તો તમારા આ દાખલામાં અહીંયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે સૂત્રમાં કિંમતો મૂકીને પહેલા આ લાવવાનું આ
અને જે આપણે ગુણ્યા કરવાનું 100 તો તમારો જવાબ આવશે અને આ દાખલામાં તમારે શું કરવું પડે ટકાવારી આપેલી છે તમારે હવે દરેક પદને 100 વડે ગુણવાનું પછી આ કિંમત મૂકવાની આટલો બંને નો થોડો ડિફરન્સ છે આપણો જે આ દાખલો જે આપ્યો છે મેં બાજુમાં એનો જવાબ જવાબ નક્કી કરો 1.21% આવો જવાબ તમારો આવશે મિત્રો તો એ આપણે ઘરેથી ગણીશું સૂત્ર બંનેમાં એક જ છે પણ જે આપણે પ્રક્રિયા કરવાની થાય એ પ્રક્રિયા બંનેમાં થોડી જુદી પડે છે હું ફરીથી કહી દઉં ડાબી બાજુમાં જે તમને દાખલો આપ્યો છે એમાં તમારે પ્રતિશત ત્રુટિ સાથેના મૂલ્યો આપ્યા છે એટલે તમારે સૂત્ર તો એટલે સુધી લખવાનું પણ વધારાનું શું કરવાનું દરેક પદને ડેલ્ટા રો ભાગ્યા રો ગુણ્યા 100% બરાબર ડેલ્ટા એમ ભાગ્યા એમ ગુણ્યા 100% પ્લસ 2 કૌંસમાં ડેલ્ટા આર ભાગ્યા આર ગુણ્યા 100% એમ પ્લસ ડેલ્ટા એલ ભાગ્યા એલ ગુણ્યા 100% મૂકીને એટલે જે પ્રતિશત ટકાવારી જે તમને આપી છે જે તે ભૌતિક રાશિમાં કૌંસમાં મૂકી દેવાની એ તમારો છેલ્લો જવાબ પણ બાજુમાં જે છે એમાં તમારે આ જ સૂત્ર લેવાનું પણ આ સૂત્રમાં તમારે કિંમત મૂકવાની 100 વડે પછી ગુણવાનું ડેલ્ટા એમ એટલે કેટલા તો એમના પદમાં 0.01 છે એ ડેલ્ટા એમ થશે હું બધા મૂલ્યો બોલી જાઉં છું જો સૂત્રમાં ડાબી બાજુનું સૂત્ર એરો કરે છે સૂત્ર જોઉં છું 0.0 જમણી બાજુનું પદ બોલું છું 0.01 ભાગ્યા 6.25 પ્લસ 2 કૌંસમાં 0.001 ભાગ્યા 0.250 પ્લસ 0.01 ભાગ્યા 4.00 આ બધાનો કેલ્ક્યુલેટરની મદદથી આપણે જવાબ લાવવાનો અને જે જવાબ આવીને 100 વડે ગુણજો તમે તો તમને જવાબ આવશે 1.21% મિત્રો તો આ પ્રમાણે આપણે ગણવાનું થશે આજે બધાને આ પ્રમાણે ગણી લાવવાનું થશે આજનું કામ આપણે આટલા અટકાવી દઈએ છીએ